ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આજે સવારે હું એક સ્પેશિયલ બ્રેકફાસ્ટ બનાવું છું. આજે એકલું સ્મૂધી કરું છું. હું લાસ્ટ ટાઈમ બી એકચ્યુઅલી આપણે આ રેસીપી કરેલી છે. આજે ચલો બીજી વાર તમને શેર કરું તમારી સાથે. ખૂબ જ ક્વિક છે, તમને બહુ મજા આવશે. ખરેખર ભારતમાં બી આ વસ્તુ તમે ટ્રાય કરજો. ઇઝી છે એકદમ. તો એમાં હાર્ડલી ફ્યુ ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો બનાના સ્મૂધી માટે ઓબ્વિયસલી પેલા હોલ મિલ્ક. જો આ હોલ મિલ્ક છે, ફૂલ ફેટવાળું દૂધ. વેઇટનો તમને જો ઇશ્યુ હોય તો આ ના કરતા તમે. બાકી તમે સ્લિમ એન્ડ થિન હોય મારી જેમ તો કાંઈ તમારે વાંધો નથી આવે એવો. અને બનાના, ઓકે, આ બે વસ્તુ તો સૌથી પહેલાં જોશે. અને ત્રીજી વસ્તુ આ છે ફ્રેન્ડ્સ. હું એકચ્યુઅલી ચોકોબાર યુઝ કરું છું. તમે ચોકલેટ પાવડર યુઝ કરી શકો છો અથવા કમ્પ્લીટલી ઓમિટ કરી શકો છો. હું શુગર આ વખતે નહીં નાખું, થોડું શુગરનું થોડું કંટ્રોલ કરું છું. તો શુગર નહીં નાખું આમાં એક્સેસ. ઓકે, તો ત્રણ વસ્તુ જ છે, બીજું કાંઈ નથી. તમે હની યુઝ કરી શકો છો ઇફ યુ વિશ. તો સૌથી પહેલાં જો આવી રીતે એક બોલ મેં લીધેલું છે પાયરેક્સનું, અથવા કોઈ બી તમે પ્લાસ્ટિકનું કાચનું લઈ શકો છો. આ પાણી જ છે, આમાં બીજું કંઈ ખરાબ નથી. ઓકે, સૌથી પહેલાં હું એક આ જે ચોકલેટની કેન્ડી છે એ હું આખી એડ કરી દઉં છું. હા ફ્રેન્ડ્સ, અત્યારે સવારના 7:30 થયા છે અને હું આઈસ્ક્રીમ ખાઉં છું. કોકવાર ખાવામાં કાંઈ વાંધો નથી ફ્રેન્ડ્સ. તમે બોર્નવિટા ચોકલેટ પાવડર બી યુઝ કરી શકો છો. ઓકે, આખી એક ગઈ. નેક્સ્ટ ફ્રેન્ડ્સ બનાના છે. ઓકે, એના બી આપણે નાના નાના પીસ કરીને એડ કરી દઈશું. મેક શ્યોર ફ્રેન્ડ્સ કે બનાના તમારો જે હોય એ થોડું પાકું હોય. સેજ જે એકદમ રો ટાઈપ હોય છે એનું એટલી મજા નહીં આવે તમને, અને સ્મૂધી એકદમ સ્મૂધ નહીં બને. તો જેટલું પાકું હોય એટલું વધુ સારું. ઓકે, હું એક જ પીસ મોટું બનાના હતું એટલે મેં એક નાખ્યું છે. તમે બે બી એડ કરી શકો છો, પણ તમે ધ્યાન રાખજો ભાઈ ઓવર પીસો પ્યુરી જેવું થઈ જશે તોય પછી પીવાની નહીં મજા આવે. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે તમે ગ્રાઇન્ડર બી યુઝ કરી શકો છો, હેન્ડ બ્લેન્ડર, વિચેવર તમારે એકદમ સરસ જે સ્મૂથ બનાવી શકતું હોય એ કોઈ બી તમે ઇક્વિપમેન્ટ યુઝ કરી શકો છો. તો મારી પાસે આ પોર્ટેબલ હેન્ડ બ્લેન્ડર છે, હું એ યુઝ કરીશ. ઓકે, બહુ ઇઝી છે. સો ફ્રેન્ડ્સ, તમે આમાં જોઈ શકો છો અંદર બનાના છે, જે ચોકોબાર છે, બંને આવી ગઈ છે. હવે હું પહેલાં થોડું દૂધ નાખીશ. થોડું જ અત્યારે નાખીશ એટલે વ્યવસ્થિત રીતે આપણું ચર્ન થઈ જાય. હવે આપણે ગ્રાઇન્ડ કરીશું. ઓકે, ઓકે, આમ ટર્ન કરતા કરતા તમે બધું સરખું વ્યવસ્થિત ગ્રાઇન્ડ થઈ જાય એવી રીતે પહેલા કરી દેજો. અને નેક્સ્ટ ફ્રેન્ડ્સ, હવે આપણે એડિશનલ દૂધ એડ કરીશું. હવે જે આ દૂધ હું નાખું છું એ તમને કેટલું થિન અને થીક ભાવે છે એની ઉપર છે. ઓકે, તો તમે તમારી રીતે એ જોઈ લેજો. મેં કંઈક વાંચ્યું છે કે દૂધ અને કેળા ન ખવાય આયુર્વેદિક પ્રમાણે. આઈ એમ નોટ શ્યોર, તો તમે તમારો જે રીતે તમે ફોલો કરતા હોય એ તમે કરજો. પણ એ વિશે મને એટલું જ્ઞાન નથી કે દૂધ ને કેળા ખવાય કે ન ખવાય, ગરમ દૂધ સાથે કેળા ન ખવાય. આઈ રિયલી એમ નોટ અવેર અબાઉટ ધોઝ થિંગ્સ. ઓકે, એનીવે, તો કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણી સ્મૂધી રેડી છે. મેં ખાલી એક જ આ સ્વીટ ફ્રૂટ એડ કર્યું છે. તમે બીજા ફ્રૂટ બી કોઈ બી એડ કરી શકો છો અને આ રીતની સ્મૂધી બનાવી શકો છો. અગેન યોર ચોઇસ. પણ આઈડિયલી દૂધ સાથે તમે ખાટા ટાઈપના જે ફળ હોય એ ના લ્યો તો વધુ સારું છે. એકદમ પરફેક્ટ પૂરા ગ્લાસ ભરાઈ ગયો આપણો. એટલું આવી ગયું, એક્ઝેક્ટ એકદમ થઈ ગયું છે. તમે જુઓ. સો મિત્રો, આપણી મોર્નિંગ સ્મૂધી હવે રેડી છે. સો બસ ફ્રેન્ડ, જો મારી મોર્નિંગ સ્મૂધી હવે રેડી થઈ ગઈ છે. આ તમે એક પીસો
એટલે એટલીસ્ટ 7 to 12 બપોરના 12-1 વાગ્યા સુધી તો તમારે બીજું કંઈ ન ખાઓ તો બી ચાલે એવું છે. હા, ખરેખર શુગરની કાંઈ નીડ નહોતી આમાં, સારું થયું નથી નાખી. પરફેક્ટ, મજા આવી ગઈ. એકદમ જરાય ઓવર હેવી બી નથી. મારી માટે આ પરફેક્ટ છે. તો હું એકચ્યુઅલી બિકોઝ આઈસ્ક્રીમ છે ને સવારે એટલો આઈસ્ક્રીમ ના ખાવો તો સારું છે, તો શરદીનું બધું થઈ જાય. તો વીકમાં 2 થી 3 વાર તો હું પી જ લઉં છું આ રીતનું. તો બસ હોપ ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ આ વિડીયો ગમ્યો હોય, હું મારી ડે ટુ ડે લાઈફ અહીંયા કેવી રીતની હું સ્પેન્ડ કરું છું હું તમને ડેફિનેટલી ટ્રાય કરીશ કે બતાવી શકું. શેડ્યુલ બિઝી હોય છે, પછી આખો દિવસ હું વહેલો વયો જાઉં છું, સાંજે એવી રીતના હું લેટ આવું છું. અને પછી એકલા તમે રહેતા હોય એટલે ડે ટુ ડે તમારું ઘણું કામ કરવાનું બધું હોય છે, અહીંયા જાતે કુકિંગ કરવું પડે, તો પછી તમે થાકી જાઓ ને બીજું કંઈ બહુ થતું નથી. બટ આઈ અગેન ટ્રાય. સો જોતા રહેજો, અને તમારો કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ પૂછતા રહેજો. થેન્ક યુ.